Hello friends, welcome to the GTU studies and the subject Material Science and Metallurgy, and the chapter is Iron-Iron-Carbide Equilibrium System, and the topic is Microstructure of Steel. Microstructure means જે પણ સ્ટ્રક્ચર છે સ્ટીલની અંદર એમાં કઈ રીતના ફેઝિસ અવેલેબલ છે એ તમારે ડિસ્ક્રાઇબ કરીને બતાવવા એટલે માઇક્રોસ્ટ્રક્ચર ડ્રો કરવું. તો સ્ટીલની અંદર ત્રણ ટાઈપના આપણે સ્ટીલ છે એ લેવાના છે, જેની રેન્જ છે એ આયર્ન કાર્બાઇડ ડાયાગ્રામ ડ્રો કરવામાં મેં તમને એક્સપ્લેન કરેલી છે. જેમ કે હાઇપો-યુટેક્ટોઇડ સ્ટીલ, યુટેક્ટોઇડ સ્ટીલ અને હાઇપર-યુટેક્ટોઇડ સ્ટીલ. તો સૌથી પહેલા તો જે સ્ટીલ છે એની રેન્જ તમને ખબર હોવી જોઈએ. સ્ટીલ છે 0% થી સ્ટાર્ટ કરીને 2% કાર્બન સુધી હોય છે. એમાં આની વચ્ચે એક 0.83% કાર્બન કરીને એક પોઈન્ટ આવે છે 723 ડિગ્રી સેલ્સિયસ પાસે, જે ડી પોઈન્ટ આપણે મેન્શન કરેલો છે નામ આપીને, એને કહેવાય યુટેક્ટોઇડ પોઈન્ટ. યુટેક્ટોઇડ યાદ રાખજો. એના કારણે શું થાય છે, સ્ટીલના બે ભાગ પડે છે. એક લેફ્ટ સાઈડનો ભાગ એટલે કે 0% થી 0.83% નો, જેને આપણે કહેશું હાઇપો-યુટેક્ટોઇડ સ્ટીલ, અને એક ભાગ પડે છે 0.83 થી 2%, જેને આપણે કહેશું હાઇપર-યુટેક્ટોઇડ સ્ટીલ. અને એક્ઝેક્ટ 0.83 એ છે તો એને આપણે યુટેક્ટોઇડ સ્ટીલ કહેશું. તો આ ત્રણ જે છે એની રેન્જ તમને યાદ હોવી જોઈએ, આટલી રિક્વાયરમેન્ટ છે. હવે માઇક્રોસ્ટ્રક્ચર એક્ઝેક્ટલી કેવું ડ્રો કરવાનું એ હું તમને સમજાવું. એના માટે આયર્ન કાર્બન ડાયાગ્રામનો થોડો પોર્શન ડ્રો કરવાનો છે, આખો આયર્ન કાર્બન ડાયાગ્રામ ડ્રો કરવાની જરૂર નથી. તો સૌથી પહેલા આપણે ડ્રો કરીએ માઇક્રોસ્ટ્રક્ચર ઓફ હાઇપો-યુટેક્ટોઇડ સ્ટીલ. તો માઇક્રોસ્ટ્રક્ચર હાઇપો-યુટેક્ટોઇડ સ્ટીલનું ડ્રો કરવું એટલે શું? તો સૌથી પહેલા તો સ્ટીલ જે છે એનું જે હાઇપો-યુટેક્ટોઇડ સ્ટીલની રેન્જ છે એ બતાવવી પડે. એ કેટલી હોય? 0 થી 0.83. 0 to 0.83 એ કોઈ પણ ટેમ્પરેચરે હાઇપો-યુટેક્ટોઇડ સ્ટીલ પ્રેઝન્ટ હોય છે. પણ આપણે આટલો જ ડાયાગ્રામ ડ્રો કરીને ઓસ્ટેનાઇટમાંથી નીચે જે કુલિંગ થઈને મળે છે એના વારાફરતી અલગ અલગ ટેમ્પરેચરે આપણે માઇક્રોસ્ટ્રક્ચર આવી રીતે રાઉન્ડ સર્કલ કરીને ડ્રો કરીને અંદર બતાવવાના છે. તો એને કહેવાય ડ્રો માઇક્રોસ્ટ્રક્ચર ઓફ હાઇપો-યુટેક્ટોઇડ સ્ટીલ. હાઇપો-યુટેક્ટોઇડ એટલે મેઇન પોર્શન હાઇપો-યુટેક્ટોઇડનો દેખાડવાનો, એના પછી કંઈ બતાવવાની જરૂર નહીં. એટલે આખો આયર્ન કાર્બાઇડ મેં કીધું એમ ડ્રો કરવાની જરૂર નથી, એટલો જ વ્યવસ્થિત બતાવો. એમાં આ જે છે 0.83 ની લેફ્ટ સાઈડ એ હાઇપો-યુટેક્ટોઇડ સ્ટીલની રેન્જ છે. એમાં કોઈ પણ એક જગ્યાએ વર્ટિકલ ડોટેડ લાઇન ડ્રો કરી દીધો. તો પહેલા તો હું આયર્ન કાર્બન ડાયાગ્રામનો થોડોક પોર્શન સમજાવી દઉં. આ છે કાર્બન પર્સન્ટેજ એક્સિસ છે, આ છે ટેમ્પરેચર ઇન ડિગ્રી સેલ્સિયસ એક્સિસ છે. અહીંયા 0% કાર્બન છે, અહીંયા 0.025% કાર્બન છે, અહીંયા 0.83% કાર્બન છે, અહીંયા 1 છે. અને એના પછી આપણે બતાવવાની હાઇપો-યુટેક્ટોઇડ માટે જરૂર નથી, અલગ અલગ રીતે અલગ અલગ બતાવશું. ટેમ્પરેચર સેલ્સિયસની વાત કરીએ તો 723 723 આવશે પહેલા, પછી 9 and 10 આવશે, અને પછી 1147 આવશે. આની ઉપર એ ઘણું આવે છે પણ આમાં બતાવવાનું નથી. રેડી? હવે આપણે શું કરવાનું છે કે આપણને જે આ રેન્જ મળે છે હાઇપો-યુટેક્ટોઇડ સ્ટીલની, એમાં કાર્બન કોઈ પણ એક સિલેક્ટ કરી લો. એટલે કે 0.025 થી 0.83 વચ્ચે કોઈ એક કાર્બન લઈ લેવાનું. જો તમને સ્પેસિફાઈ કરીને કીધું હોય કે આટલા જ કાર્બને માઇક્રોસ્ટ્રક્ચર બતાવો તો એટલા જ લેવાના, નહીંતર તમે ગમે ત્યાં વચ્ચે લઈ શકો છો. મેં અત્યારે સમજવા માટે 0.4% કાર્બન લઈ લીધું છે. 0.4% કાર્બન માટે હું માઇક્રોસ્ટ્રક્ચરમાં ચેન્જ કેવો આવશે ઓસ્ટેનાઇટમાંથી નીચે આવવાથી એ બતાવવાનું છે. એટલે મેં 0.4 માંથી એક ડોટેડ લાઇન ડ્રો કરી દીધી. આ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ જવાનું. હવે શું બતાવવાનું છે? ઓસ્ટેનાઇટથી શરૂ કરવાનું અને કુલિંગ કરવાનું છે. ઓસ્ટેનાઇટથી કુલિંગ કરશો એટલે આ એક બોર્ડર આવશે, જેને આપણે A3 ટેમ્પરેચર કહીએ છીએ. તો A3 ટેમ્પરેચરની ક્રોસ કરશે એટલે વચ્ચેનો પોર્શન આવશે, જેને આપણે આલ્ફા પ્લસ ગામા, ત્યાં ફેરાઇટ પ્લસ ઓસ્ટેનાઇટનું મિક્સચર મળશે. એનાથી નીચે આવશો એટલે 723 કરતાં ઓછા ટેમ્પરેચરે આવશો અહીંયાથી. એટલે આ પોઈન્ટ જેવો ક્રોસ કરશે નીચેની સાઈડ એટલે શું બની જશે? ઓસ્ટેનાઇટ છે એ વયું જશે, રિમૂવ થઈ જશે. એની જગ્યાએ આ એરિયા આવી જશે. આ એરિયાને આપણે શું આયર્ન કાર્બાઇડ ડાયાગ્રામ ડ્રો કરાયો તો એમાં નામ આપ્યું હતું, આ બાજુ લેફ્ટ સાઈડ આલ્ફા આયન હોય
રાઈટ સાઈડ આ જે લાઈન છે ડોટેડ લાઈન ડી પોઈન્ટની ઈ પરલાઇટ છે, એટલે વચ્ચેનો જે ફેઝ મળે છે આખો ઈ આલ્ફા પ્લસ પરલાઇટ કરીને મળશે. તો આલ્ફા પ્લસ પરલાઇટ મળી જશે, એટલે કે આ પોઈન્ટે તમારે કોઈ સ્ટ્રક્ચર બતાવવું હોય તો એમાં ખાલી શું હોય છે ઓસ્ટેનાઇટ. અહીંયા વચ્ચે એક પોઈન્ટ લઈને સ્ટ્રક્ચર બતાવવું છે તો ત્યાં બે છે આલ્ફા અને ગામા બંને. અને 723 કરતા નીચે કોઈ પણ એક પોઈન્ટ લઈને સ્ટ્રક્ચર બતાવવું હોય તો ત્યાં છે આલ્ફા પ્લસ પરલાઇટ, એમાં ઓસ્ટેનાઇટ હશે નહીં. આટલી વસ્તુ ખબર હોય તો માઇક્રોસ્ટ્રક્ચર છે એ તમે ડ્રો કરી શકશો. તો હવે આપણે માઇક્રોસ્ટ્રક્ચર છે એ કેવી રીતે ડ્રો કરવું એ સમજાવી દઉં. મેં ઓલરેડી અહીંયા ડ્રો કરી દીધું છે પણ તમને એ સમજાવવાનું છે. 3 પોઈન્ટ લેવાના, એક ઓસ્ટેનાઇટમાં, એક વચ્ચે મિક્સચર ફેઝ વાળો અને થર્ડ છે એ 723 કરતા નીચેનો. તો ફર્સ્ટ પોઈન્ટ લઈ લીધો, આ જે લાઈન છે A3 લાઈન, આને આપણે A3 ટેમ્પરેચર લાઈન કીધી, એની ઉપર એક પોઈન્ટ લેવાનો જે ઓલવેઝ ખાલી પ્યોર ઓસ્ટેનાઇટ છે. કેટલું ઉપર કેટલું નજીક નીચે એવું કોઈ જરૂરી નથી, ગમે ત્યાં એક પોઈન્ટ લઈ લેવાનો, કારણ કે આટલા એરિયામાં કોઈ પણ જગ્યાએ પ્યોર ઓસ્ટેનાઇટ છે. તો હવે માઇક્રોસ્ટ્રક્ચર ડ્રો કરવા શું કરવાનું, તો કે અહીંયા પોઈન્ટે બતાવવું છે એટલે ત્યાંથી મેં લાઈન ડ્રો કરીને એક સર્કલ ડ્રો કરી લીધું. માઇક્રોસ્ટ્રક્ચર આ રીતે જ હંમેશા ડ્રો થઈને બતાવવામાં આવે છે કોઈ પણ જગ્યાએ. તો એક સર્કલ ડ્રો કરી દીધું, એની અંદર એટોમ્સ બતાવવાના છે આ રીતે. એ કઈ રીતે અલગ પડશે, તો અલગ અલગ એની ગ્રેઇન બાઉન્ડ્રીઝ હશે. આ બધા ગ્રેઇન્સ છે અને આ બધા એની ગ્રેઇન્સ બાઉન્ડ્રી છે. તો આવી રીતે બાઉન્ડ્રીઝ ડ્રો કરી દેવાની. મેં જે એક્ઝેક્ટલી ડ્રો કર્યું એવું કોપી પેસ્ટ તમારે નથી કરવાનું. એમાં કંઈ ફિક્સ ન હોય કે આ ઓસ્ટેનાઇટ આ રીતે હોય, આ રીતે હોય, આનો એરિયા વધુ હોય, એવું કંઈ ન હોય. તમારે જેટલી ગ્રેઇન બાઉન્ડ્રીઝ ડ્રો થતી હોય એટલી બતાવીને અહીંયા એટોમ્સ કે ગ્રેઇન્સ બતાવી દેવાનું. જેમ કે આમાં ખાલી કયો ફેઝ પ્રેઝન્ટ રહેશે, ખાલી કયું સ્ટ્રક્ચર પ્રેઝન્ટ રહેશે, ઓસ્ટેનાઇટ. એટલે ખાલી આમાં બધા જે ગ્રેઇન્સ છે એ ઓસ્ટેનાઇટના જ હશે. એટલે બધામાં મેં શું લખી દીધું, એ કરીને, એ એટલે ઓસ્ટેનાઇટ. એટલે ટૂંકમાં આખું જે માઇક્રોસ્ટ્રક્ચર છે એ ઓસ્ટેનાઇટનું છે. હવે સેકન્ડ પોઈન્ટ બતાવવાનો છે આપણે આ A3 અને A1 લાઇનની વચ્ચે, એટલે કે આ બે લાઇનની વચ્ચે જ્યાં આલ્ફા પ્લસ ગામા પ્રેઝન્ટ છે. અહીંયા સુધી છે એ ઓસ્ટેનાઇટ છે એ 100% છે. જેવી આ લાઈન ક્રોસ કરીને નીચે આવશો એટલે આલ્ફાના પર્સન્ટેજ વધતા જશે, ગામાના પર્સન્ટેજ ઘટતા જશે. એટલે જો તમે આ લાઈનની નજીક પોઈન્ટ લેતા હો ને તો એમાં ગામા વધુ બતાવવાનો, એટલે કે ઓસ્ટેનાઇટ વધુ બતાવવાનો, આલ્ફા ઓછો. અહીંયા સુધી આલ્ફા છે ઓછો રહેશે, પણ થોડોક હવે આલ્ફા છે ઓસ્ટેનાઇટ કરતાં વધી જશે જો આની નજીક તમે બતાવશો તો. રેડી? એટલે અહીંયા એક મેં પોઈન્ટ લઈ લીધો છે, ત્યાં લાઈન ડ્રો કરીને સ્ટ્રક્ચર ડ્રો કરી દીધું. આ માઇક્રોસ્ટ્રક્ચર થઈ ગયું આ પોઈન્ટનું, એટલે કે સર્કલ ડ્રો કર્યું, એમાં અલગ અલગ ગ્રેઇન્સ બતાવવા ગ્રેઇન બાઉન્ડ્રીઝ ડ્રો કરી દીધી. હવે અમુક ગ્રેઇન્સ છે કોના છે, ઓસ્ટેનાઇટના, એટલે એ લખી દીધું. અને અમુક ગ્રેઇન્સ છે આલ્ફાના, ફેરાઇટ આયન, એટલે મેં એમાં આલ્ફા લખી દીધું. એટલે તમને આમાંથી સમજાઈ જાય કે આમાં આલ્ફા પ્લસ ઓસ્ટેનાઇટ બંને પ્રેઝન્ટ છે. રેડી? તો આ પ્રકારનું છે એ સેકન્ડ પોઈન્ટ લેવાનું. હવે આપણે થર્ડ પોઈન્ટની અંદર આવીએ. થર્ડ પોઈન્ટ છે એ શું છે, ક્યાં લેવાનો છે, 723 ને ક્રોસ કરી દેવાનો, એટલે 723 નીચે વહી આવવાનું. તો આ જે પોઈન્ટ છે એમાં કયો ફેઝ પ્રેઝન્ટ છે, આલ્ફા પ્લસ પરલાઇટ. કારણ કે અહીંયા મેં કીધું જ પહેલા જે પ્રમાણે આલ્ફા પ્લસ પરલાઇટ. પરલાઇટ એટલે પાછું શું છે, આલ્ફા પ્લસ સિમેન્ટાઇટનું મિક્સચર છે. એટલે પરલાઇટમાં તો આલ્ફા એ છે પ્લસ આલ્ફા એનું પોતાનું પણ અલગ કંઈક છે. હવે અહીંયા છે ને ડી પોઈન્ટે 100% પરલાઇટ મળે છે, અને 100% પરલાઇટે 13% શું હોય છે, ફેરાઇટ છે, અને એમાં 87% શું હોય છે, સિમેન્ટાઇટ. પણ 100% પરલાઇટ નથી. અહીંયા લેફ્ટ સાઈડ છે આ લાઈન ઉપર લેવાનું છે, જ્યાં પરલાઇટ છે એ ઓછા છે, એટલે કે સિમેન્ટાઇટનો પોર્શન એ ઓછો હોય છે, એની જગ્યાએ આલ્ફાનો પોર્શન વધારે છે. તો આ પોઈન્ટે મારે માઇક્રોસ્ટ્રક્ચર ડ્રો કરવું છે. હવે અહીંયા તમે ઉપર લઈ શકો, આ નીચે લઈ શકો, થોડુંક નીચે લઈ શકો, એટલું લેવાનું છે, સાવ નીચે નથી બતાવવાનું. તો આપણે આ પોઈન્ટે લઈ લીધું અને અહીંયા માઇક્રોસ્ટ્રક્ચર ડ્રો કરવાની ટ્રાય કરી, સર્કલ ડ્રો કરીને. તો એમાં કયા કયા પોઈન્ટ્સ બતાવવાના, તો પહેલા તો પરલાઇટ બતાવવું છે. રેડી? પરલાઇટમાં શું હોય, આલ્ફા પ્લસ સિમેન્ટાઇટ. તો આમાં મેં જે રેડ માર્કરે રેડ થિકનેસ વાળી લાઈન ડ્રો કરી છે. જો થિકનેસ વાળી એટલે કરી છે કે રેડ થિકનેસ વાળી જે લાઈન છે ને એ શું બતાવે છે, Fe3C સિમેન્ટાઇટ. અહીંયા એરો કરીને પણ બતાવેલું છે. અને જે વ્હાઇટ સ્પેસ જે છે, જે વધારે થિકનેસ વાળું છે, વ્હાઇટ સ્પેસ જેટલી પણ છે એ બધી શું બતાવે છે, આલ્ફા આયન. એટલે આલ્ફા આયન છે એ વધારે હોય છે, એટલે જો વ્હાઇટ સ્પેસની થિકનેસ પણ વધારે છે. જ્યારે સિમેન્ટાઇટના પર્સન્ટેજ સાવ ઓછા છે. અને પરલાઇટ છે એ બંનેનું મિક્સચર હોય છે, એ પણ સાથે સાથે બતાવી દીધું. રેડી? એટલે સિમેન્ટાઇટ એ થોડો ઘણો પ્રેઝન્ટ છે આ રેડ થિકનેસ વાળો,
અને વ્હાઇટ સ્પેસ છે એ વધારે છે એ છે આલ્ફા આયન. ટૂંકમાં આલ્ફા અને સિમેન્ટાઇટનું મિક્સચર છે અને એને ઘણીવાર પરલાઇટ પણ કહીએ છીએ, એટલે પરલાઇટ પણ આપણે લખી દીધું છે. તો આ રીતે તમારે માઇક્રોસ્ટ્રક્ચર ડ્રો કરવાનું છે. આ શેનું માઇક્રોસ્ટ્રક્ચર હતું? હાઇપો-યુટેક્ટોઇડ સ્ટીલ, એટલે કે જ્યારે સ્ટીલની અંદર 0.83% કાર્બન કરતા ઓછા હશે ત્યારે. રેડી? હવે આપણે સેકન્ડ જોઈએ. સેકન્ડ શું હતું આપણા માટે? યુટેક્ટોઇડ સ્ટીલ, એક્ઝેક્ટ યુટેક્ટોઇડ, હાઇપોય નહીં અને હાઇપરય નહીં, એટલે કે એક્ઝેક્ટ 0.83%. તો ફરી મેં કીધું એમ આયન કાર્બન ડાયાગ્રામનો જે કામનો પોર્શન છે એટલો ડ્રો કરી દેવાનો વ્યવસ્થિત, બાકીનો આખો આયન કાર્બન ડાયાગ્રામ ઉપર રાઈટ સાઈડ આવે છે એ બતાવવાનો નથી. તો અહીંયા જોઈ શકો છો એમ આટલો પોર્શન બતાવી દીધો, 0.83% એક લાઈન ડ્રો કરી દીધી, જેમાં 2 જ પોઈન્ટ બતાવવાના છે. શું કામ 2 પોઈન્ટ? કારણ કે આપણે એમાં પ્રીવિયસમાં હાઇપોની અંદર 3 પોઈન્ટ બતાવ્યા, કારણ કે વચ્ચે મિક્સચર મળતું હતું. આમાં મિક્સચર જેવું કાંઈ નહીં મળે, સીધું ઉપર ઓસ્ટેનાઇટ હશે અને નીચે ડાયરેક્ટલી પરલાઇટ હશે. એ પણ કેવું? 100% પરલાઇટ, પ્યોર પરલાઇટ હશે, જેમાં 13% ફેરાઇટ એટલે કે આલ્ફા આયન અને 87% શું હશે? સિમેન્ટાઇટ હશે. તો બસ આટલી વસ્તુ છે એ યાદ રાખવાની છે. હવે આપણે 2 પોઈન્ટ બતાવી દઈએ. એક પોઈન્ટ ઓસ્ટેનાઇટમાં લઈ લઈએ. કેટલો ઉપર લેશો એ કાંઈ જરૂરી નથી, કારણ કે એમાં પ્યોર ઓસ્ટેનાઇટ જ હશે. તો મેં બતાવી દીધું, ગ્રેઇન બાઉન્ડ્રીઝ બતાવી દીધી, વચ્ચે ગ્રેઇન્સ છે એમાં એ લખી દીધું કારણ કે ઓસ્ટેનાઇટ છે. નીચે આવો, નીચે આટલા એરિયામાં કોઈ પણ જગ્યાએ એક પોઈન્ટ લઈ લ્યો. એ પોઈન્ટ માટે લાઈન ડ્રો કરીને માઇક્રોસ્ટ્રક્ચર સર્કલ કરીને ડ્રો કરો. તો એમાં જો મેં ગ્રેઇન બાઉન્ડ્રીઝ કેટલી બધી બતાવી દીધી. હવે ગ્રેઇન બાઉન્ડ્રીઝ ડ્રો કરીને મેં રેડ બ્લોક અને વ્હાઇટ સ્પેસથી 2 સ્ટ્રક્ચર બતાવેલા છે. તો વ્હાઇટ સ્પેસ છે અગેન આલ્ફા આયન અને રેડ જે થિક લાઇન છે Fe3C બતાવે છે. એમાં Fe3C છે અને આલ્ફા આયન બંને સેમ જેવા લાગે છે, પણ Fe3C અને આલ્ફા આયનમાં આલ્ફા આયન કરતાં કોણ વધારે છે? Fe3C વધારે છે, એવી રીતે તમારે બતાવવાનું છે. એટલે વ્હાઇટ સ્પેસ ટૂંકમાં બહુ ઓછી બતાવી એ રીતે બતાવવાનું અને આ વસ્તુ લખી નાખવાની, એટલે 100% પૂરા માર્ક્સ તમને મળી જશે. તો આ હતું હવે યુટેક્ટોઇડ સ્ટીલ માટે. પહેલું વ્યવસ્થિત સમજાવેલું હોવું જોઈએ, એટલે તમને હવે આ પણ વ્યવસ્થિત છે એ સ્પીડમાં તમને સમજાઈ જશે. થર્ડ આપણે લઈએ હાઇપર-યુટેક્ટોઇડ સ્ટીલ. હાઇપર-યુટેક્ટોઇડ સ્ટીલ છે, જો આ રીતે તમે એક્ઝામમાં ચેન્જ કરજો મારી જેમ. મેં હાઇપો માટે લેફ્ટ સાઈડ ડાયાગ્રામ ડ્રો કર્યો હતો, કારણ કે મારે આ બાજુનો એરિયા હાઇપો આવે છે એટલે અહીંયા સ્ટ્રક્ચર બતાવવા પડ્યા. જ્યારે હાઇપરમાં આ બાજુ એરિયા આવે છે એટલે આ બાજુ સ્ટ્રક્ચર બતાવો. તમે અહીંયાથી લાઈન ડ્રો કરીને આમ જાઓ તો થોડુંક મિક્સચર થઈ જશે, બહુ વ્યવસ્થિત નહીં લાગે. એટલે આ થોડુંક તમારી સેન્સ પ્રમાણે સમજીને ડ્રો કરજો. સૌથી પહેલા તો હાઇપર-યુટેક્ટોઇડ સ્ટીલ માટે આપણે આયન કાર્બન ડાયાગ્રામનો એક થોડોક નાનો એવો પોર્શન ડ્રો કરી દીધો. હાઇપર એટલે ક્યાં આવે? હાઇપરની રેન્જ કેટલી છે? 0.83% કાર્બનથી લઈને 2% કાર્બન, એટલે 0.83 છે આ લાઈન બતાવે છે, ડોટેડ લાઈન. એટલે એની રાઈટ સાઈડ છે એ આપણે એક વર્ટિકલ ડોટેડ લાઈન ડ્રો કરવાની છે. એ કેટલી દૂર કરવાની? તો કે 2 અને 0.83 ની વચ્ચે ગમે ત્યાં આવી જોઈએ, ચાલશે. રેડી? હવે એ બંને ગમે ત્યાં આવે છે એમાં પાછા 3 પોઈન્ટ બતાવવાના. શું કામ અગેન 3 પોઈન્ટ? કારણ કે એક ઓસ્ટેનાઇટ છે, એક વચ્ચે પાછું ઓસ્ટેનાઇટ પ્લસ લેડેબ્યુરાઇટનું મિક્સચર મળશે અને નીચે ફરી પાછું પરલાઇટ અને સિમેન્ટાઇટનું મિક્સચર મળે છે. તો અહીંયા આપણે જોઈએ તો ઓસ્ટેનાઇટ છે એ પહેલો પોઈન્ટ લઈ લઈએ ઓસ્ટેનાઇટની અંદર, એટલે લાઈન ડ્રો કરીને માઇક્રોસ્ટ્રક્ચર ડ્રો કરી દઈએ સર્કલમાં અને ગ્રેઇન બાઉન્ડ્રીઝ વડે ગ્રેઇન્સ બતાવી દઈએ. તો એ બધા શું આવશે? ઓસ્ટેનાઇટના એ, કારણ કે ઓસ્ટેનાઇટ છે 100%. નીચે આવશું એટલે શું આવશે? ગામા પ્લસ લેડેબ્યુરાઇટ. ગામા એટલે શું છે? ઓસ્ટેનાઇટ, અને લેડેબ્યુરાઇટ શું છે? સિમેન્ટાઇટ. રેડી? કારણ કે સિમેન્ટાઇટ અને ઓસ્ટેનાઇટનું મિક્સચર છે, એટલે ટૂંકમાં આ જે ફેસ છે એમાં ઓસ્ટેનાઇટ અને સિમેન્ટાઇટ બતાવવાનો છે. એટલે એક પોઈન્ટ લઈ લીધો વચ્ચે, એમાં લાઈન ડ્રો કરીને બતાવી દીધું. આમાં તમે જોઈ શકો છો 2 ગ્રીન લાઈન બતાવી છે ગ્રીન બાઉન્ડ્રીઝમાં, એટલે આ જે થીક ગ્રીન લાઈન થઈ. એટલો હું ડાર્ક એરિયા કરવો હોય તો કરી દઉં, જેથી તમને આઈડિયા આવે. આ જેટલો પણ હું ડાર્ક એરિયા કરી દઉં છું બ્લેક માર્કરથી, એ બધો બતાવે છે સિમેન્ટાઇટનો એરિયા. અને એની સિવાયનો જેટલો પણ સ્પેસ વધે છે આ બધી, એ છે ઓસ્ટેનાઇટના ગ્રેન્સ, એટલે એમાં લખી દીધું એ. તો આ રીતે છે એ તમારો સ્ટ્રક્ચર બનતો હોય છે. હવે એની નીચે આવી એટલે કે 723 ને ક્રોસ કરી. 723 ને ક્રોસ કરશો એટલે શું મળશે? પરલાઇટ પ્લસ સિમેન્ટાઇટનું મિક્સચર. હા, આપણે આયન કાર્બનમાં એવું કીધું હતું કે ટ્રાન્સફોર્મ લેડેબ્યુરાઇટ એ મળે છે, પણ અત્યારે એ ભૂલી જાજો. લેડેબ્યુરાઇટ જેવો વસ્તુ આપણે અત્યારે નથી યાદ રાખવી. ટૂંકમાં આ બાજુ પરલાઇટ અને રાઈટ સાઈડ સિમેન્ટાઇટ હોય એટલે પરલાઇટ પ્લસ સિમેન્ટાઇટનું મિક્સચર મળે છે. P પ્લસ Fe3C નું મિક્સચર. P એટલે પરલાઇટ, કોનું મિક્સચર છે? આલ્ફા અને સિમેન્ટાઇટનું.
પ્લસ સિમેન્ટાઇટ એટલે ટૂંકમાં આલ્ફા અને સિમેન્ટાઇટ બે તમારે બતાવવાના છે સ્ટ્રક્ચરમાં. એટલે અહીંયા કોઈ પણ એક પોઈન્ટ લઈને લાઈન ડ્રો કરીને સ્ટ્રક્ચર ડ્રો કરવા, સર્કલ ડ્રો કર્યું, એની અંદર ફરી પાછું મેં આવી રીતે થીક ગ્રીન વડે એક ગ્રેન બાઉન્ડ્રીઝ બતાવી દીધી. ફરી પાછી આ જે ડાર્ક પોર્શન કરી દઉં છું, હાઇલાઇટેડ પોર્શન, એ શું બતાવશે? સિમેન્ટાઇટની બાઉન્ડ્રી. રેડી? અને આ જે વચ્ચેનો સ્પેસ છે એ પાછું શું હોય છે? પરલાઇટ હશે. આ સિમેન્ટાઇટ હશે અલગથી, કારણ કે Fe3C છે, અને બાકીનું શું હોય છે? પરલાઇટ. પણ પાછું પરલાઇટ છે પોતે સિંગલ ફેઝ નથી, પરલાઇટમાં પાછી બે વસ્તુ આવે છે, એક આલ્ફા અને સિમેન્ટાઇટ. એટલે આ જે છે પરલાઇટ છે સાચી વાત, પણ જે રેડ પોર્શન જે છે એ અલગથી સિમેન્ટાઇટ બતાવે છે, પરલાઇટની અંદરનો સિમેન્ટાઇટ છે. જ્યારે આ જે બતાવ્યું હાઇલાઇટ કરીને એ ઇન્ડિવિડ્યુઅલ સિમેન્ટાઇટ છે. જ્યારે અહીંયા જે વ્હાઇટ સ્પેસ આવે છે એ છે આલ્ફા આયન. એટલે ટૂંકમાં આ જે એરિયા વધે છે વ્હાઇટ સ્પેસ રેડ માર્કરનો બંનેનો મિક્સ કરીને, એ પરલાઇટ છે, એટલે આલ્ફા પ્લસ સિમેન્ટાઇટ. અને આ અલગથી બતાવ્યું છે એ ખાલી સિમેન્ટાઇટ છે. એટલે અહીંયા થઈ ગયું તમારો ફેસ તૈયાર. તો આ રીતે તમારે ફેસ બતાવવાનો છે. રેડી? તો આ હતા આપણા આજના 3 માઇક્રોસ્ટ્રક્ચર ઓફ હાઇપો-યુટેક્ટોઇડ, ખાલી યુટેક્ટોઇડ અને હાઇપર-યુટેક્ટોઇડ સ્ટીક. રેડી? આ ત્રીજો થઈ ગયો. વચ્ચે આપણે સેન્ટરમાં બીજો બતાવ્યો ખાલી યુટેક્ટોઇડનો, અને ફર્સ્ટ આપણે બહુ વ્યવસ્થિત આ એટલે સમજાયું કારણ કે સેકન્ડ અને થર્ડમાં હવે વાર લાગવી જોઈએ નહીં. તો 3 કે 4 માર્ક્સમાં કોઈ પણ એક માઇક્રોસ્ટ્રક્ચર પૂછાય છે. બહુ બધી વાર પૂછાયેલું છે, ત્રણેય નથી પૂછવાનું હજી એક સાથે, પણ ત્રણેય પૂછવું હોય તો 7 માર્કમાં પણ પૂછી શકે છે. આમાંથી કોઈ પણ એક પૂછાય છે. મોસ્ટ ઓફ તો હાઇપો-યુટેક્ટોઇડ સ્ટીલ જ પૂછાય છે, જેમાં અહીંયા કાર્બન પર્સન્ટેજ છે એ આપી દે છે ઘણીવાર, અને નથી આપતા તો તમારી રીતે લેવાનું હોય છે. રેડી? તો આ થઈ ગયો આપણો માઇક્રોસ્ટ્રક્ચર રિલેટેડનો આજનો વિડીયો લેક્ચર. આઈ હોપ તમને આ બધા જ માઇક્રોસ્ટ્રક્ચર સમજાણાય છે. તો વિડીયો છે એ લાઇક કરો, શેર કરો બધા સાથે. મટીરિયલ છે એ પીપીટીનું અથવા આ બધા પેજનું PDF મેળવવા માટે gtustudies.com વેબસાઇટ ઉપર વિઝિટ કરો અને સબસ્ક્રાઇબ કરો GTU સ્ટડીઝ ચેનલ. વિડીયો જોવા બદલ થેન્ક યુ.